છાતી ગદગદ ફૂલી રહી છે. આજ મને મારા હૈયાની અંદર હરખ કઈ સમાતો નથી. માં મને યુદ્ધમાં જવાની રજા આપો. માં, હું તમારી પાસે યુદ્ધની રજા માંગવા માટે આવ્યો છું. અરે બેટા, આ બધું તો યુદ્ધ માટે તૈયાર થઈને આવ્યો છો. અરે બેટા, હજે તો તું નાનું બાળ કહેવાય, હજે તો દૂધ પીતો કહેવાય બેટા, હજે યુદ્ધ તારે ન જવાય. અરે નહીં માં, ક્ષત્રિયનો જન્મ આજ માટે થયો હોય છે. માં, દેશ અને ધર્મ માટે ક્ષત્રિયને ખપી જવા દે. માં, આજ મને મોકો મળ્યો છે. મને યુદ્ધે જવાની મારા પિતાશ્રી હાજર નથી. 7 કોઠાનું બીડું મેં ઝડપ્યું છે. મને જલ્દીથી યુદ્ધમાં જવાની રજા આપો. અરે બેટા, આજ મારો દાબુ અંગ ફરકે છે અને મને માથા સુકન થાય છે બેટા. માં, તું ચિંતા શા માટે કરે છે? 6 કોઠાની વિદ્યા તો હું તારા ઉદરની અંદર શીખ્યો છું. માં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે હું જરૂરથી જીતી જઈશ. ચુમદરાનું મુખ પર ક્યું પડીને પેટમાં ફાળો, યુદ્ધ તુજને થઈ જવા દઉં ઓરે મારા બાલુડા. મને યુદ્ધમાં જવાની રજા આપ. માં, એ બેટા, યુદ્ધે તો હું તને કદાપી નહીં જવા દઉં મારા બહાર. તો યુદ્ધે ન દર્દ મારા બાળ રે, તારો નક્કી થવાનો તારો કાળ રે બેટા માનો ને. હું તો યુદ્ધે જવાનો પર ભાત રે મારો નથી થવાનો જય માતારડો નહીં તું કરો નહીં. પણ તારા પિતા ગયા છે પતાળમાં, પરજની સાથે મામો ગોપાલ પણ લાવી મુझने પૂછતે એ ગોગાઈ હમે રાવને મારો બાળ. અરે નહીં બેટા, હું યુદ્ધમાં તને કદાચી ને દોડો મારા બાળ. પિતા ગયા છે પાતાળ. એવું ન બોલ મારા બાળ. અને સાથે મામા શ્રી ગોપાલ. પણ એને મારા પ્રણામ રે, એને મારા પ્રણામ રે. ખાતરડો નહીં તું કરો નહીં. માં, યુદ્ધ કરો મને નજીકથી રજા આપ. માં,
કરે તારો બાલ રે આવી પ્રીતિ કરે તારો બાલ રે માતા રડો નહીં આ તો કરો મને જલ્દી યુદ્ધ જવાની રજા હાથમાં મને યુદ્ધ જવાની રજા આપ રે મારો નથી થવાનો વિજય રે માતા રડો નહીં આ તો કરો નહીં અરે બેટા જેને પોતાની દરેતા સંતાને છે પોતાના પુત્ર માટે સારો દીકરી હોય છે બેટા હજે તું કૌરવને ઓળખતો નથી બેટા એટલા માટે કહું છું કે તું સમજી જા મારા બાળ નહીં માં ભારત વર્ષની નારી ક્ષત્રિયને જન્મ એટલા માટે આપે છે કે દેશ ધર્મને માટે ક્ષત્રિયને ખપી જવા દે જો હો સિંહણનું સંતાન તો દેશને માટે ખપી જવા દે માં મને જલ્દી રજા આપ. અરે નહીં બેટા યુદ્ધ તો તમે કદાપી નહીં જવા દો મારા બાળ મારી માં મને રજા નહીં આપે માટે